હાય, હું ઉત્સવ ગાંધી. મિત્રો, પ્રોબેબિલિટીના લાસ્ટ વિડીયોઝની અંદર આપણે બેઝિક પ્રોબેબિલિટીના સમ જોયા હતા, કોમ્બિનેશન પરમ્યુટેશનના સમ જોયા હતા. હવે આ વિડીયોની અંદર આપણે પ્રોબેબિલિટીની ઉપરથી જે થિયરમ્સ બન્યા છે એના સમ્સ જોવાના છે. મિત્રો, સેટ થિયરીની અંદર આપણે યુનિયન, ઇન્ટરસેક્શન આ બધું ભણી ચૂક્યા છીએ. હવે પ્રોબેબિલિટીની અંદર જ્યારે મલ્ટિપલ ઇવેન્ટ્સ થતી હોય, ચાહે સાયમલ્ટેનિયસલી થતું હોય કે સાયમલ્ટેનિયસલી ના થતી હોય, પણ મલ્ટિપલ ઇવેન્ટ્સ થતી હોય તો એને ઇવેલ્યુએટ કરવા માટે, એની ઉપરથી પ્રોબેબિલિટી ફાઇન્ડ આઉટ કરવા માટે શું કરવું જોઈએ, કયા થિયરમ્સનો યુઝ થાય છે, ચાલો જોઈએ. મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર જ આપણે જોયું હતું કે કોઈ ઇમ્પોસિબલ ઇવેન્ટ છે જે ક્યારેય થવાની નથી તો એની પ્રોબેબિલિટી થાય 0. તો first thing, let phi be an impossible event, then probability of phi is equal to 0. Second thing, suppose કે A નામની એક ઇવેન્ટ છે તો A bar ને નો ઇવેન્ટ કહેવાય. A is an event, then A bar is no event. તો probability of A bar is equal to 1 minus probability of A. કેમ આવું? Because total probability કેટલી હોય? 1 હોય. કોઈ ઇવેન્ટ થવાની પ્લસ કોઈ ઇવેન્ટ ના થવાની ટોટલ પ્રોબેબિલિટીનું એડિશન કરો એટલે એ ઓલવેઝ 1 જ આવે. પ્રોબેબિલિટીની મેક્સિમમ વેલ્યુ 1 હોય તો કોઈ પણ ઇવેન્ટ ના થવાની પ્રોબેબિલિટી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ એ ઇવેન્ટ થવાની પ્રોબેબિલિટી. હવે ફોર એક્ઝામ્પલ બે ઇવેન્ટ થાય છે, ઇવેન્ટ A અને ઇવેન્ટ B. તો એના માટે સેટ થિયરીની અંદર યુનિયન, ઇન્ટરસેક્શન એવું આવતું હતું, એમ આની અંદર પણ યુનિયન, ઇન્ટરસેક્શન આવે છે. પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A પ્લસ પ્રોબેબિલિટી ઓફ B માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B. શું થાય આનો મતલબ? તો મિત્રો, આનો મતલબ થાય કે A ઓર B બંનેમાંથી એટલીસ્ટ એક ઇવેન્ટ થઈ રહી છે. પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B, ધેટ મીન્સ આઈધર A ઓર B એટલીસ્ટ એક ઇવેન્ટ થઈ રહી છે. બની શકે બંને ઇવેન્ટ પણ થઈ રહે, પણ એટલીસ્ટ એક તો થઈ જ રહી છે. એની પ્રોબેબિલિટી ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ડિવિજ્યુઅલી પ્લસ પ્રોબેબિલિટી ઓફ B માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B. પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B, ધેટ મીન્સ A and B both event are occurring simultaneously અને એની પ્રોબેબિલિટી ઇન્ટરસેક્શન ધેટ મીન્સ and union that means or. તો probability of A intersection B is equal to probability of both events occur simultaneously. હવે સપોઝ કે A અને B બંને મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ ઇવેન્ટ્સ છે. ફર્સ્ટ વિડીયોની અંદર જ આપણે ડેફિનેશન જોઈ હતી. મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ ઇવેન્ટ્સ ધેટ મીન્સ ધ ઇવેન્ટ્સ which do not occur simultaneously. અચ્છા, the events do not occur simultaneously, that means એની પ્રોબેબિલિટી તો 0 જવાની. તો જ્યારે બે ઇવેન્ટ્સ મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ હોય ત્યારે આની વેલ્યુ 0 થઈ જશે. તો પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B is equal to probability of A plus probability of B. ક્યારે? whenever A and B are mutually exclusive events. લાસ્ટ વિડીયોની અંદર જ મેં તમને કીધું હતું કે જો ઓર હોય તો પ્લસ કરવાનું એન્ડ હોય તો ઇન્ટુ મલ્ટિપ્લિકેશન કરવાનું. આ મેં તમને પ્રૂવ કરીને દેખાડી દીધું કે અહીંયા ઓર છે, યુનિયન એટલે ઓર, તો અહીંયા પ્લસ આવે. બટ ક્યારે? જ્યારે મ્યુચ્યુઅલી એક્સક્લુઝિવ ઇવેન્ટ્સ હોય ત્યારે. સિમિલરલી માની લો કે ત્રણ ઇવેન્ટ્સ થઈ રહી છે A, B, C. તો પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B યુનિયન C ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A પ્લસ પ્રોબેબિલિટી ઓફ B પ્લસ પ્રોબેબિલિટી ઓફ C. ત્રણેયની ઇન્ડિવિજ્યુઅલ પ્રોબેબિલિટી. પછી માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B, B ઇન્ટરસેક્શન C, C ઇન્ટરસેક્શન A, દરેક માઇનસ, પ્લસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B ઇન્ટરસેક્શન C. આ તો ત્રણ ઇવેન્ટની પ્રોબેબિલિટી છે. ચાર ઇવેન્ટની બનાવી હોય તો પ્રોબેબિલિટી ઓફ A પ્લસ B પ્લસ C પ્લસ D, ચાર ઇન્ડિવિજ્યુઅલ થઈ ગઈ. પછી A ઇન્ટરસેક્શન B, A ઇન્ટરસેક્શન C, A ઇન્ટરસેક્શન D, B ઇન્ટરસેક્શન C, B ઇન્ટરસેક્શન D અને C ઇન્ટરસેક્શન D. આટલી વસ્તુ આવશે, એ બધી નેગેટિવ સાઇનમાં આવશે. પછી ફરી પાછી પોઝિટિવ સાઇન, તો A ઇન્ટરસેક્શન B ઇન્ટરસેક્શન C, B ઇન્ટરસેક્શન C ઇન્ટરસેક્શન D, A ઇન્ટરસેક્શન C ઇન્ટરસેક્શન D. આ બધું આવશે, એ બધું પ્લસમાં આવશે. અને છેલ્લે ફરી પાછી માઇનસ સાઇન, A ઇન્ટરસેક્શન B ઇન્ટરસેક્શન C ઇન્ટરસેક્શન D. તો તમે જોઈ શકો છો, જુઓ પહેલા સિંગલ ઇવેન્ટ્સ આવશે, પછી ડબલ ઇવેન્ટ્સ આવશે, પછી ટ્રિપલ ઇવેન્ટ્સ, પછી ચાર ઇવેન્ટ. તો તમારે જે રીતની પ્રોબેબિલિટીની ફોર્મ્યુલા બનાવી હોય એ રીતે તમે પ્રોબેબિલિટીની ફોર્મ્યુલાને બનાવી શકો છો. મોટા ભાગે ત્રણ ઇવેન્ટની પ્રોબેબિલિટીની ફોર્મ્યુલા જ કામમાં લાગતી હોય છે.
ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ની અંદર મિત્રો ડી મોર્ગન્સ લો હતો, એમ આની અંદર પણ ડી મોર્ગન્સ લો છે. પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B નો હોલ બાર, પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B હોલ બાર ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A બાર ઇન્ટરસેક્શન B બાર. અહીંયા યુનિયન હતું તો ઇન્ટરસેક્શન થઈ ગયું, અને આ જે બાર હતો હોલ બાર એ બંનેને A અને B ને ઇન્ડિવિડ્યુઅલી મળી ગયો. સિમિલરલી A ઇન્ટરસેક્શન B હોલ બાર હોય તો A બાર યુનિયન B બાર થાય. આ હતા ડી મોર્ગન્સ લો પ્રોબેબિલિટીના. નેક્સ્ટ છે મિત્રો પ્રોબેબિલિટી ઓફ A બાર ઇન્ટરસેક્શન B. Probability of A bar intersection B is equal to probability of B minus A intersection B. ક્યાંથી આવી આ ફોર્મ્યુલા? તો as of now યાદ રાખી લો, આ વસ્તુને હું તમને વેન ડાયાગ્રામ થી પણ બતાવું છું, પણ એની પહેલા ખાલી બેઝિક મેં તમને કીધું એ પ્રમાણે કે આઈધર ઓર વર્ડ આવે, ઓર વર્ડ આવે, એટલીસ્ટ વર્ડ આવે ત્યારે ઓલવેઝ યુનિયન યુઝ કરવાનો, એન્ડ વર્ડ આવે, બોથ વર્ડ આવે, સાઇમલ્ટેનિયસલી વર્ડ આવે ત્યારે ઓલવેઝ ઇન્ટરસેક્શન યુઝ કરવાનું. હવે આ ચલો જોઈએ. માની લો કે આપણે એક વેન ડાયાગ્રામ ડ્રો કરીએ છીએ. સમજવા માટે વેન ડાયાગ્રામ કરવાનો છે, બાકી આખી પ્રોબેબિલિટીની અંદર વેન ડાયાગ્રામની કોઈ જરૂર પડશે નહીં. આ આપણું A અને આ B ઇવેન્ટ છે. હવે A બાર ઇન્ટરસેક્શન B, આ આપણો આખો યુનિવર્સલ સેટ છે. A બાર એટલે જ્યાં આંગળી A ના હોય, સપોઝ કરો કે આ A છે ને આ B છે, તો આ A ના હોય એને કહેવાય A બાર. ઇન્ટરસેક્શન B, A બાર ઇન્ટરસેક્શન B એટલે આટલો પોર્શન આવે મિત્રો, કારણ કે A બાર એટલે આખો B વાળો પોર્શન આવે, પણ એની અંદર ખાલી એકલો B જ લેવાનો છે એટલે આટલો પોર્શન આવશે. તો એ પોર્શનને તમે પ્રોબેબિલિટી ઓફ B એટલે કે B, આ આખો B માઇનસ A ઇન્ટરસેક્શન B, જોયું આ આખો જે B સેટ હતો એમાંથી આટલો જે પોર્શન છે, આટલો પોર્શન હું ડાર્ક કરું છું, એટલો પોર્શન સબટ્રેક્ટ થઈ ગયો. આટલો પોર્શન સબટ્રેક્ટ થઈ ગયો તો હું કહી શકું B માઇનસ A ઇન્ટરસેક્શન B. ધીસ ઇઝ નથિંગ બટ A ઇન્ટરસેક્શન B. તો B માંથી ઇન્ટરસેક્શન B ને સબટ્રેક્ટ કરી નાખીએ મિત્રો તો આપણને A બાર ઇન્ટરસેક્શન B મળી જાય. આવી રીતે તમે કોઈ પણ ફોર્મ્યુલાને બનાવી શકો છો. સપોઝ કરો કે આવું આવે પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B બાર, તો શું આવશે? તો પ્રોબેબિલિટી ઓફ A માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B. ઊંધું થઈ જશે. અહીંયા A બાર હતો તો અહીંયા B આવ્યો, અહીંયા B બાર છે તો અહીંયા A આવશે. જેની ઉપર બાર હોય એ નહીં લેવાનો, એના સિવાયનો લેવાનો. આ જ થિયરમ્સ ઉપરથી આપણે सम्स જોઈએ, જેની અંદર આપણે કોમ્બિનેશન અને પરમ્યુટેશનનો પણ યુઝ કરવાના છીએ. A card is drawn from a well shuffled pack. એટલે 52 કાર્ડ્સ નું પેક છે, એમાંથી એક કાર્ડને ડ્રો કરવામાં આવે છે, પિક કરવામાં આવે છે. What is the probability that it is spade or an ace? જો અહીંયા બે ઇવેન્ટ થાય છે, સ્પેડ હોવાની અને એસ હોવાની. સમજો. હવે let A be an event of drawing spade. ચાલો અલગ અલગ કરી નાખું છું બંનેને. તો પ્રોબેબિલિટી ઓફ A શું આવશે? સૌથી પહેલા આપણે ડિનોમિનેટર નક્કી કરીએ. હાઉ મેની કાર્ડ્સ વી હેવ? 52. હાઉ મેની કાર્ડ્સ વી પિક? 1. એટલે આવશે ડિનોમિનેટરમાં 52C1. ન્યુમેરેટરમાં આપણે સ્પેડ પિક કરવાનો છે, તો સ્પેડ કેટલા હશે? 13 સ્પેડ હશે. એમાંથી કેટલા પિક કરવાના છે? એક જ પિક કરવાનું છે, સો 13C1. આન્સર આવશે 13/52. આ પહેલી વસ્તુ પતી ગઈ. નાઉ સેકન્ડ થિંગ, લેટ B be an event of drawing an ace. Then probability of B is equal to, અચ્છા નીચે તો 52C1 એ ફિક્સ છે. હવે 52 પત્તાની કેટમાં એસ એકા કેટલા? 4. 4C1. સો 4/52. ચલો બંને ઇવેન્ટની ઇન્ડિવિડ્યુઅલ પ્રોબેબિલિટી મળી ગઈ. હવે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે કે વોટ ઇઝ ધ પ્રોબેબિલિટી ધેટ ઇટ ઇઝ સ્પેડ ઓર એન એસ. ઓર વર્ડ આવ્યો, ધેટ મીન્સ આપણે યુનિયનની ફોર્મ્યુલા યુઝ કરવાની છે. પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A મળી ગઈ, પ્લસ પ્રોબેબિલિટી ઓફ B મળી ગયું, માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B. A
સ્પેડ, ઇન્ટરસેક્શન એન્ડ એસ. કાળીનો એકો પણ હોઈ શકે છે ને, જે આપણે પત્તું પિક કરીએ છીએ, that may be a spade ace. તો એની પ્રોબેબિલિટી કેટલી સમજો. probability of a intersection b is equal to, અચ્છા ટોટલ કેટલા કાળીના એકા છે? એક જ છે કાળીનો એકો, અને એ જ આપણે પિક કરવાનો છે, એટલે 1c1 નીચે 52c1. આ તો ફિક્સ જ છે, કેમ કે 4 એકા હતા, એમાંથી એક એકો પિક કરવાનો હતો. 13 સ્પેડ હતા, સ્પેડના કાર્ડ્સ હતા, એમાંથી એક કાર્ડ પિક કરવાનો હતો, એટલે 13c1 4c1. પણ આમાંથી એક જ કાળીનો એકો તો એક જ હોય ને 52 પત્તાની કેટમાં, એટલા માટે 1c1 1/52. આપણી પાસે જે ડેટા જોઈતો તો એ બધો આવી ગયો છે. તો probability of A union B is equal to probability of A plus probability of B minus probability of A intersection B. બધાની વેલ્યુ મૂકી દઈએ. 13/52 plus 4/52 minus 1/52. આન્સર આવશે 16/52. ડેસિમલમાં કન્વર્ટ કરવું હોય તો પણ કરાય, કેન્સલ આઉટ કરવું હોય તો પણ કરાય. 4 ના ટેબલમાં આવે છે 4/13. તો આ આપણો આન્સર આવી ગયો 4/13. નેક્સ્ટ સમ જોઈએ. The probability of a contractor will get a plumbing contract is 2/3. કોન્ટ્રાક્ટર છે, એને પ્લમ્બિંગ કોન્ટ્રાક્ટ મળે, એની પ્રોબેબિલિટી છે 2/3. પ્લમ્બિંગ કોન્ટ્રાક્ટને આપણે ઇવેન્ટ A કહી દઈએ છે. સો probability of A is equal to 2/3. એક્ઝામની અંદર તમારે આખું લખવું પડે કે let A be the event to get a plumbing contract, અને પછી probability of A લખાય. And probability that he will not get an electric contract ને આપણે B કહી દઈએ. તો probability of B he will not get, event નથી થતી, એનો મતલબ B બાર is equal to 5/9. If the probability of any one contract is 4/5, કોઈ પણ એક કોન્ટ્રાક્ટ either A or B, either plumbing or electric, either or union, આપણને ડેટા આપેલો છે A union B is equal to શું છે 4/5. Then what is the probability that he will get both the contracts? બંને A intersection B find out કરવાનું છે. મિત્રો પ્રોબેબિલિટી ઓફ B બાર આપેલી છે, તો એની ઉપરથી પ્રોબેબિલિટી ઓફ B શોધી દેવાય. 1 માઇનસ પ્રોબેબિલિટી ઓફ B બાર, 1 માઇનસ 5/9 એટલે 4/9. પ્રોબેબિલિટી ઓફ A છે, પ્રોબેબિલિટી ઓફ B છે, A યુનિયન B છે. સિમ્પલી ફોર્મ્યુલા મૂકીને ફાઇન્ડ આઉટ કરી નાખો. ચાલો કરીએ. પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B is equal to probability of A plus probability of B minus probability of A intersection B. તમે કહેશો A intersection B ની કોઈ ફોર્મ્યુલા નથી? મિત્રો પ્રોબેબિલિટી ઓફ A intersection B ની કોઈ જ ફોર્મ્યુલા નથી. You have to evaluate probability of A intersection B by using probability of A union B formula. આપણી પાસે બધા ડેટા છે, મૂકી દઈએ ને. 4/5 is equal to 2/3 plus probability of B છે 4/9 minus probability of A intersection B. આને તમે ડાયરેક્ટલી કેલ્ક્યુલેટરમાં પણ ઇવેલ્યુએટ કરી શકો છો, ડેસિમલમાં, નહીતર પછી LCM લેવો હોય તો પણ લઈ શકો છો. ચલો LCM લઈએ. અહીંયા આવશે LCM 9 આ બંનેનો, 6 plus 4 એટલે 10/9 minus probability of A intersection B. Therefore probability of A intersection B is equal to 10/9 minus 4/5, 50 minus 36/45, 14/45 is the answer. મેં કીધું એ પ્રમાણે આટલું બધું ના કરવું હોય ને ડાયરેક્ટલી કેલ્ક્યુલેટરની અંદર કેલ્ક્યુલેશન કરવા હોય તો પણ કરી શકો છો. નેક્સ્ટ સમ જોઈએ. 3 students A, B and C are in a running race. A and B have same probability of winning. Probability of A and probability of B are equal. A and B have same probability, and each of twice as likely to win as C. That means આ બંનેની જે પ્રોબેબિલિટી છે એ C ની પ્રોબેબિલિટી કરતા ડબલ છે.
twice as likely to win as C. Find the probability that B or C, or આવ્યો એટલે આપણે આ ફાઇન્ડ આઉટ કરવાનો છે, probability of B union C. B યુનિયન C ની ફોર્મ્યુલા મૂકીએ તો પ્રોબેબિલિટી ઓફ B જોઈશે, પ્રોબેબિલિટી ઓફ C જોઈશે, પ્રોબેબિલિટી ઓફ B ઇન્ટરસેક્શન C જોઈશે. ક્યાં છે? કોઈ ડેટા તો આપ્યો નથી. ડેટા આપેલો છે, આ રહ્યો ડેટા. આ ડેટાનો કેવી રીતના યુઝ કરીશું? તો મિત્રો આપણે પહેલા જ વાત થઈ કે પ્રોબેબિલિટી જેટલી પણ ઇવેન્ટ્સની હોય દરેક પ્રોબેબિલિટીનું એડિશન 1 આવે છે. ઓલવેઝ એડિશન ઓફ ઓલ ધ પ્રોબેબિલિટીઝ ઇઝ ઇક્વલ ટુ 1. તો અહીંયા કહી શકું છું કે પ્રોબેબિલિટી ઓફ A પ્લસ પ્રોબેબિલિટી ઓફ B પ્લસ પ્રોબેબિલિટી ઓફ C ઇઝ ઇક્વલ ટુ 1. ડેફિનેટલી જેટલી પણ ઇવેન્ટ થતી હોય દરેકની પ્રોબેબિલિટીનું એડિશન ઓલવેઝ 1 જ આવે. હવે પ્રોબેબિલિટી ઓફ A અને પ્રોબેબિલિટી ઓફ B બંને તો સેમ જ છે, તો હું A લખું કે B લખું, શું ફરક પડે છે? ચલો હું A જ લખી દઉં છું, પ્રોબેબિલિટી ઓફ A. સિમિલરલી અહીંયા B ના બદલે પણ પ્રોબેબિલિટી ઓફ A જ લખી દઉં છું. પ્રોબેબિલિટી ઓફ C ના બદલે શું લખું? હવે આ પણ A ના ફોર્મમાં લખ્યું છે, આ પણ A ના ફોર્મમાં લખ્યું છે, તો પ્રોબેબિલિટી ઓફ C ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A બાય 2 ના થાય, આ 2 નીચે જતો રહેશે. પ્રોબેબિલિટી ઓફ C ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A બાય 2, તો પ્રોબેબિલિટી ઓફ A બાય 2 ઇઝ ઇક્વલ ટુ 1. ધેરફોર અચ્છા અહીંયા 2 LCM લઈએ તો 2 આની સાથે મલ્ટીપ્લાય થાય, આની સાથે મલ્ટીપ્લાય થાય, સો 2 + 2 4, 4 + 1 5. પ્રોબેબિલિટી ઓફ A by 2 is equal to 1. Therefore probability of A is equal to 2 by 5. હા, તો પ્રોબેબિલિટી ઓફ A મળી, એ ક્યાં જોઈતી હતી? અરે A મળી તો પ્રોબેબિલિટી ઓફ B એ ના મળી ગઈ, 2 by 5. આ પણ મળી ગઈ ને, આ તો જોઈએ જ છે આપણને. અને B મળી તો C પણ મળી ગઈ, બીકોઝ પ્રોબેબિલિટી ઓફ C ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ B બાય 2. 2 by 5 માંથી 2 ડિવાઈડ કરીએ એટલે 1 by 5. આ પ્રોબેબિલિટી ઓફ C મળી ગઈ, B મળી ગઈ, C મળી ગઈ, B ઇન્ટરસેક્શન C નથી મળી. અચ્છા, પ્રોબેબિલિટી ઓફ B ઇન્ટરસેક્શન C મતલબ B અને C બંને રેસ જીતે એની પ્રોબેબિલિટી. અરે પોસિબલ જ નથી, રેસ એક જ માણસ જીતે, રેસ એક જ માણસ જીતે, B અને C બંને ના જીતી શકે. સો B and C are mutually exclusive events and therefore probability of B intersection C is equal to 0. તો હવે probability of B union C is equal to probability of B plus probability of C minus probability of B intersection C. B ની વેલ્યુ છે 2 by 5, C ની વેલ્યુ છે 1 by 5, આની વેલ્યુ છે 0. આન્સર આવશે 3 by 5. ડેસિમલમાં કન્વર્ટ કરીએ તો 0.6 આવે અને એને જો પર્સન્ટેજમાં કન્વર્ટ કરીએ તો 60% આવે. ધેટ મીન્સ B અથવા C રેસ જીતે એના પર્સન્ટેજ 60% છે. મિત્રો 2 ઇવેન્ટ્સ વાળા સમ્સ જોયા, હવે 3 ઇવેન્ટ્સ વાળા જોઈએ. A card is drawn from a pack of 52 cards. એક જ કાર્ડને પિક કરવામાં આવે છે. Find the probability of getting a king or a heart or a red card. 3 ઇવેન્ટ, કિંગ, હાર્ટ અને રેડ કાર્ડ. ચાલો જોઈએ. આને આપણે A કહી દઈએ છીએ, આને B કહી દઈએ છીએ અને આને C કહી દઈએ છીએ. તો પ્રોબેબિલિટી ઓફ A ઇઝ ઇક્વલ ટુ કિંગની પ્રોબેબિલિટી કેટલી? તો ડિનોમિનેટરમાં શું આવશે? 52C1. આ તો બધામાં ફિક્સ જ છે કારણ કે એક જ કાર્ડ પિક કરીએ છીએ એટલા માટે. કિંગ કેટલા હોય? 4C1. પતી ગયું, 4/52. સિમિલરલી પ્રોબેબિલિટી ઓફ B ડિનોમિનેટરમાં 52C1 આ ફિક્સ છે. હાર્ટ કાર્ડ્સ કેટલા હોય? 13. તો 13C1 એટલે 13/52. ચલો આની વાર્તા પતી ગઈ. પ્રોબેબિલિટી ઓફ C ઇઝ ઇક્વલ ટુ રેડ કાર્ડ. રેડ કલરના કાર્ડ કેટલા હશે? 26. ધ્યાન રહે, રેડ એટલે હાર્ટ નહીં, અલગ વસ્તુ છે. રેડ કાર્ડ ધેટ મીન્સ રેડ કલર્ડ કાર્ડ. 26C1, સો 26/52. 3 ની પ્રોબેબિલિટી મળી ગઈ. હવે બધામાં ઓર છે, ધેટ મીન્સ મારે ફાઇન્ડ આઉટ કરવાનું છે પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B યુનિયન C
જેની ફોર્મ્યુલા છે પ્રોબેબિલિટી ઓફ A પ્લસ પ્રોબેબિલિટી ઓફ B પ્લસ પ્રોબેબિલિટી ઓફ C માઇનસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B માઇનસ પ્રોબેબિલિટી ઓફ B ઇન્ટરસેક્શન C માઇનસ પ્રોબેબિલિટી ઓફ C ઇન્ટરસેક્શન A પ્લસ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B ઇન્ટરસેક્શન C. તો મને તો ખાલી આ ત્રણની જ પ્રોબેબિલિટી મળી છે, આ બધાની બાકી છે. ચલો શોધીએ પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B. બધાના ડિનોમિનેટરમાં તો 52C1 આવવાનું એ ફિક્સ જ છે. A ઇન્ટરસેક્શન B કિંગ ઇન્ટરસેક્શન હાર્ટ. હવે 52 પત્તાની કેટમાં હાર્ટ પણ હોય ને કિંગ પણ હોય. How many cards? Only one. તો 1C1 એટલે 1/52. Similarly, probability of B intersection C, હાર્ટ પણ હોય અને રેડ કાર્ડ પણ હોય. તો હાર્ટ એ પોતે રેડ કલરનું જ કાર્ડ છે ને, તો જેટલા હાર્ટ હશે એટલા જ રેડ કલર હશે. ધેટ મીન્સ હાર્ટ અને રેડ બંને હોય એવી જે પોસિબિલિટી છે કેટલી છે? 13 પેજીસની છે. તો અહીંયા તો 52C1 પણ ઉપર આવશે 13C1 એટલે આની પ્રોબેબિલિટી પણ થશે 13/52. પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન C, કિંગ પણ હોય અને રેડ કાર્ડ પણ હોય. તો એક હાર્ટ અને બીજું ડાયમંડ બંનેના કિંગ હોઈ શકે છે. તો 2C1/52C1 એટલે 2/52. અને છેલ્લી પ્રોબેબિલિટી ઓફ A ઇન્ટરસેક્શન B ઇન્ટરસેક્શન C, કિંગ પણ હોય, હાર્ટ પણ હોય અને રેડ કાર્ડ પણ હોય. ઓનલી વન. તો 1C1/52C1 is equal to 1/52. આ બધી વેલ્યુને મૂકીએ છીએ અહીંયા. 4/52 plus 13/52 plus 26/52 minus 1/52 minus 13/52 minus 2/52 plus 1/52 minus 1/52 plus 1/52 ગયા, 13/52 minus 13/52 ગયા. વધ્યું શું? ડિનોમિનેટરમાં 52 વધ્યા આ ત્રણ ટર્મની અંદર. ઉપર 4 plus 26 30 minus 2 28/52 is the answer. A union B union C ની પ્રોબેબિલિટી. ચાલો થોડી વેરાયટી જોઈએ. A person applies for a job in two companies A and B. બેચારા નોકરી કા મારા બે કંપનીમાં એપ્લાય કરે છે A અને B. The probability of his being selected in company A is 0.7. ચાલો સિલેક્ટ થઈ જાય તો સારું છે. probability of selected in company A is equal to 0.7 and being rejected in form B is 0.5. અરે બાપરે, B bar is equal to 0.5. કેમ બાર કર્યો? because સિલેક્શન માટે સાદું probability of A or probability of B, તો રિજેક્શન માટે A bar or B bar. અહીંયા B કંપની રિજેક્ટ કરવાની પ્રોબેબિલિટી આપેલી છે એટલા માટે B bar. The probability of at least વડાવ્યો એટલે યુનિયન આવશે. ઓકે, the probability of at least one of the applications being rejected is 0.6. એટલે probability of A bar union B bar is equal to 0.6. કેવી રીતના? તો at least આવ્યો એટલે યુનિયન, એ તો ખબર પડી ગઈ. રિજેક્શન આવ્યું છે એટલા માટે A bar union B bar એટલે આઈધર A એને રિજેક્ટ કરશે ઓર B એને રિજેક્ટ કરશે. એની પ્રોબેબિલિટી છે 0.6. મિત્રો અહીંયા ભૂલ થતી હોય છે. ભૂલ શું થતી હોય છે? લોકો A યુનિયન B નો હોલ બહાર કરી દેતા હોય છે. અરે ભાઈ, A બાર યુનિયન B બાર કેમ કે બંને કંપની એને ઇન્ડિવિડ્યુઅલી રિજેક્ટ કરે છે. કે બંને કંપની ભેગી નથી કે એને હોલ બાર કરી દેવાનો છે. A પણ રિજેક્ટ કરશે અને B પણ રિજેક્ટ કરશે એટલા માટે A બાર યુનિયન B બાર. What is the probability that he will be selected in one of the two forms? Selected in one of the two એટલે either A or B એને સિલેક્ટ કરે એની probability of A union B આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે. A union B ની ફોર્મ્યુલા છે probability of A plus probability of B minus probability of A intersection B. તો A આપેલો છે
બી નથી આપેલો, બી બાર આપેલો છે તો બી બાર ઉપરથી બી ફાઇન્ડ આઉટ થઈ જશે. પ્રોબેબિલિટી ઓફ બી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ પ્રોબેબિલિટી ઓફ બી બાર એટલે 1 માઇનસ 0.5 એટલે આની પણ પ્રોબેબિલિટી આવશે 0.5. હવે એ ઇન્ટરસેક્શન બી ની પ્રોબેબિલિટી કેવી રીતના લાવવાની? તો આ કંઈક છે. આ શું છે? પ્રોબેબિલિટી ઓફ એ બાર યુનિયન બી બાર. સમજો, એ બાર યુનિયન બી બાર, આ તો ડી મોર્ગનના લો પ્રમાણે આને હું કહી શકું છું પ્રોબેબિલિટી ઓફ એ ઇન્ટરસેક્શન બી નો હોલ બાર. ડી મોર્ગનનો લો આપણે જોયો, એ બાર યુનિયન બી બાર ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટરસેક્શન બી હોલ બાર. આપેલું જ છે. અચ્છા, એ ઇન્ટરસેક્શન બી હોલ બાર આપેલું છે તો પ્રોબેબિલિટી ઓફ એ ઇન્ટરસેક્શન બી ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ પ્રોબેબિલિટી ઓફ એ ઇન્ટરસેક્શન બી હોલ બાર કહી શકું ને? પતી ગયું. 1 માઇનસ 0.6 એટલે 0.4. જે ડેટા જોઈતો તો એ આપણે લખી નાખ્યો, ઓબ્ટેન કરી લીધો. બસ હવે ફોર્મ્યુલા મૂકો. પ્રોબેબિલિટી ઓફ એ યુનિયન બી ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ એ પ્લસ પ્રોબેબિલિટી ઓફ બી માઇનસ પ્રોબેબિલિટી ઓફ એ ઇન્ટરસેક્શન બી. એની પ્રોબેબિલિટી છે 0.7, બીની છે 0.5 માઇનસ 0.4. આન્સર આવશે 0.8. તો કોઈ પણ એક ફોર્મમાં એને જોબ મળવાની પ્રોબેબિલિટી છે 0.8, 80%. ચલો નેક્સ્ટ સમ જોઈએ. In a city, 3 newspapers A, B and C, 3 ન્યૂઝપેપર છે, are being published. A is read by 20%. અહીંયા આપણને ડેટા પર્સન્ટેજના ફોર્મમાં આપેલો છે, આપણે એને પ્રોબેબિલિટીના ફોર્મમાં કરીએ તો ડિવાઇડ બાય 100 કરી દેવાનો. તો પ્રોબેબિલિટી ઓફ A ઇઝ ઇક્વલ ટુ 20% એટલે 0.20. પ્રોબેબિલિટી ઓફ B, B is read by 16%, 0.16. C is read by 14%, 0.14. Both A and B are read by 8%. Both A and B. Probability of A intersection B 0.08. 8% એટલે 0.08. Both A and C are read by 5%. So probability of A and C is equal to 0.05. B and C are read by 4%. Probability of B intersection C is equal to 0.04. All 3 newspapers are read by 2%. All 3. A intersection B intersection C is equal to 0.02. બધો ડેટા આપી દીધો. શોધવાનું શું છે? ચલો જોઈએ. What is the probability that a randomly chosen person, કોઈ પણ એક પર્સનને ચૂઝ કરવામાં આવે છે અને પૂછવામાં આવે છે કે ભાઈ તું કયું ન્યૂઝપેપર વાંચે છે? તો a randomly chosen person reads at least one of the newspapers. At least one of. At least વર્ડ આવ્યો એનો મતલબ યુનિયન કરવાનું. કોનું યુનિયન? તો 3 નું યુનિયન કરવાનું છે. Probability of A, first question, probability of A union B union C is equal to probability of A plus probability of B plus probability of C minus probability of A intersection B minus probability of B intersection C minus probability of C intersection A plus probability of A intersection B intersection C. ફોર્મ્યુલા છે, મૂકી, બધી જ વેલ્યુ આપણી પાસે છે. We just have to put the values. 0.20 plus 0.16 plus 0.14 minus 0.08 minus 0.05 minus 0.04 plus 0.02. આન્સર આવશે 0.35. આ ફર્સ્ટનો આન્સર આવી ગયો. સેકન્ડ, reads none of the newspapers. એક પણ ન્યૂઝપેપર નથી વાંચતો, એનો મતલબ કે એ ન્યૂઝપેપર પણ નથી વાંચતો, એન્ડ બી ન્યૂઝપેપર પણ નથી વાંચતો, એન્ડ સી ન્યૂઝપેપર પણ નથી વાંચતો. તો એન્ડ આવ્યું, એ પણ નહીં એટલે એ બાર ઇન્ટરસેક્શન બી બાર ઇન્ટરસેક્શન સી બાર. ક્વેશ્ચન ને સમજો, ધેટ્સ ઇટ. એ બાર ઇન્ટરસેક્શન બી બાર ઇન્ટરસેક્શન સી બાર. આની તો કોઈ ફોર્મ્યુલા છે જ નહીં. અગેન ડી મોર્ગન લો. ડી મોર્ગન લો શું કહે છે? એ બાર ઇન્ટરસેક્શન બી બાર ઇન્ટરસેક્શન સી બાર, તો પ્રોબેબિલિટી ઓફ એ યુનિયન બી યુનિયન સી નો હોલ બાર ના કહેવાય?
અને પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B યુનિયન C નો હોલ બાર ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B યુનિયન C ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ A યુનિયન B યુનિયન C ની પ્રોબેબિલિટી હાલત તો ફાઇન્ડ આઉટ કરી 1 માઇનસ 0.35 ઇઝ ઇક્વલ ટુ 0.65 is the probability that the chosen person does not read any of the newspapers. चलो नेक्स्ट सम જોઈએ થોડો ટિપિકલ સમ છે મિત્રો ધ્યાન આપજો in a group of 1000 persons there are 650 who can speak Hindi 1000 persons માંથી 650 હિન્દી બોલી શકે છે તો probability of હિન્દી નું h કહું છું probability of h શું થશે 650 upon 1000 0.65 Second, 400 can speak English. तो English वाला probability of E is equal to 400 upon 1000 0.4. And 150 can speak both. Probability of Hindi and English is equal to 150 upon 1000 0.15. चलो आटलो डेटा આપણને આપેલો છે If a person is selected at random, what is the probability that he speaks? 4 questions are there. Chalo, first question. Hindi only. He speaks Hindi only. Probability of Hindi. આપેલું તો છે આ રહ્યું. Question. મિત્રો શબ્દોની માયાજાળ મેં તમને ફર્સ્ટ વિડિયોની અંદર જ કીધું હતું પ્રોબેબિલિટીની અંદર શબ્દોની માયાજાળ રચશે એકલું ખાલી હિન્દી કીધું હોત ને તો 0.65 આવત પણ પ્રોબેબિલિટી ઓફ હિન્દી ઓનલી વર્ડ આપેલો છે એનો મતલબ એવો થાય કે હિન્દી જ બોલી શકે છે ઇંગ્લિશ નથી બોલી શકતો તો પ્રોબેબિલિટી ઓફ હિન્દી એન્ડ નોટ ઇંગ્લિશ probability of Hindi and not English is equal to अच्छा આની ફોર્મ્યુલા આપણે જોઈ હતી probability of A intersection B bar is equal to probability of અહીંયા આવશે probability of H minus probability of H intersection E I hope you are getting આની તો ફોર્મ્યુલા જ છે એટલે સીધી ફોર્મ્યુલા મૂકી દીધી probability of H 0.65 minus probability of H intersection E 0.15 answer આવશે 0.40 Similarly next English only same વસ્તુ આવશે એની અંદર probability of English and not Hindi probability of English minus probability of Hindi intersection English probability of English કેટલી છે 0.4 minus 0.15 આન્સર આવશે 0.25 એક વખત ક્વેશ્ચન સમજ પડી ગઈ ફોર્મ્યુલા પ્રોપરલી ઇમ્પ્લિમેન્ટ કરી દીધી પછી કંઈ નથી બે લાઈનની અંદર સમ પતી જાય છે હવે નેક્સ્ટ જબરજસ્ત બાપ બધાનો only of two languages મતલબ હિન્દી અથવા ઇંગ્લિશ બંને ના હોવી જોઈએ અચ્છા અથવા ઓર આવે એટલે તો યુનિયન આવે ને પણ યુનિયન શું કહે છે કે હિન્દી ઓર ઇંગ્લિશ ઓર બોથ એનો મતલબ એવો થાય કે એટલીસ્ટ એક લેંગ્વેજ હિન્દી અથવા ઇંગ્લિશમાંથી એટલીસ્ટ એક લેંગ્વેજ એટલીસ્ટ એટલે બંને લેંગ્વેજ પણ હોઈ શકે છે સિમ્પલ તમે ટ્રાન્સલેશન કરો તમારી લેંગ્વેજની અંદર સિમ્પલ એને ડીકોડ કરો તો એટલીસ્ટનો મતલબ થાય કે હિન્દી ઓર ઇંગ્લિશ ઓર બોથ પણ અહીંયા તો કીધું છે ઓનલી વન ઓફ ટુ લેંગ્વેજીસ જો હિન્દી બોલતો હશે તો ઇંગ્લિશ ના બોલવો જોઈએ ઇંગ્લિશ બોલતો હોય તો હિન્દી ના બોલવો જોઈએ તો એની ફોર્મ્યુલા કેવી રીતના બનાવે આવી રીતના બનાવે પ્રોબેબિલિટી ઓફ હિન્દી એન્ડ નોટ ઇંગ્લિશ ઓર પ્રોબેબિલિટી ઓફ ઇંગ્લિશ એન્ડ નોટ હિન્દી આહા જો પ્રોબેબિલિટી કોની શોધવાની છે પ્રોબેબિલિટી ઓફ જો હિન્દી બોલતો હોય તો ઇંગ્લિશ ના બોલવો જોઈએ અથવા જો ઇંગ્લિશ બોલતો હોય તો હિન્દી ના બોલવો જોઈએ તો આ આખાને હું A કહી દઉં અને આખાને B કહી દઉં તો ફોર્મ્યુલા શું બનશે પ્રોબેબિલિટી ઓફ A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ A plus probability of B minus probability of A intersection B A union B तो probability of A plus probability of B minus probability of A intersection B
પ્રોબેબિલિટી ઓફ H ઇન્ટરસેક્શન E બાર છે આપણી જોડે 0.40, પ્રોબેબિલિટી ઓફ E ઇન્ટરસેક્શન H બાર 0.25 માઇનસ પ્રોબેબિલિટી ઓફ, આની પ્રોબેબિલિટી કેવી રીતના ફાઇન્ડ આઉટ કરવાની? જુઓ, H ઇન્ટરસેક્શન H બાર 5 થઈ જશે, નલ સેટ. E બાર ઇન્ટરસેક્શન E નલ સેટ, મતલબ આ આખો નલ સેટ થઈ ગયો, અને નલ સેટ 5 ઇમ્પોસિબલ ઇવેન્ટ ની પ્રોબેબિલિટી થશે 0. તો ફાઇનલ આન્સર આવશે 0.65. અને ફોર્થ વન, એટ લીસ્ટ વન ઓફ ધ ટુ લેંગ્વેજીસ. યસ, આ આપણું જે આપણે કન્વેન્શનલી કરીએ છીએ એ પ્રોબેબિલિટી ઓફ H યુનિયન E ઇઝ ઇક્વલ ટુ પ્રોબેબિલિટી ઓફ H પ્લસ પ્રોબેબિલિટી ઓફ E માઇનસ પ્રોબેબિલિટી ઓફ H ઇન્ટરસેક્શન E. પ્રોબેબિલિટી ઓફ H 0.65 plus probability of E 0.4 minus 0.15, આન્સર આવશે 0.90.